जी हाँ गाइस, તમે તમારો વિડીયો અપલોડ કર્યા પછી એક ભૂલ કરો છો અને એ ભૂલના કારણે જ તમારા વિડીયો પર વ્યૂઝ નથી આવતા અને જો વ્યૂઝ આવે છે તો ફક્ત 10 થી 15 અથવા તો 40-50 ની આસપાસ વ્યૂઝ આવે છે. ઓકે ને, એનાથી વધારે વ્યૂઝ જ નથી આવતા. તો ગાઈસ 40-50 થી વધારે વ્યૂઝ ન આવવાનું ફક્ત એક જ કારણ છે, એ છે તમારી એક ભૂલ. અને તમે શું ભૂલ કરો છો એ હું તમને આજના વિડીયોમાં જણાવવાનો છું. અને હા, એની સાથે સાથે જો તમે આજનો વિડીયો થોડો પણ સ્કીપ કર્યા વગર જોઈ લો છો તો હું તમને 100% ગેરંટી સાથે કહું છું કે અત્યારે જેટલા વ્યૂઝ આવે છે ને એનાથી તો વધારે વ્યૂઝ આવવાનું શરૂ આજથી જ થઈ જશે. તો ગાઈસ, જો તમારે ખરેખર યુટ્યુબમાં વ્યૂઝ કઈ રીતે વધારે આવે એ શીખવું છે તો આજના વિડીયોને થોડો પણ સ્કીપ કર્યા વગર જોઈ લેજો. અને હા, આ વિડીયોને યાર પ્લીઝ એક લાઇક કરી દેજો. એન્ડ આવી જ રીતે યુટ્યુબ રિલેટેડ નવી ટિપ્સ એન્ડ ટ્રિક્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરવાનું ના ભૂલતા. ઓકે, તો ગાઈસ, તમે બધા યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો છો તો તમારા મોબાઈલમાં YT સ્ટુડિયો એપ્લિકેશન તો હશે જ તે. તો તમારે શું કરવાનું, યુટ્યુબમાં વિડીયો અપલોડ કર્યા પછી આ YT સ્ટુડિયોને ઓપન કરી લેવાનું. એન્ડ અહીંયા તમે આને ઓપન કરશો એટલે તમારી ચેનલમાં કેટલો વોચ ટાઈમ થયો છે, કેટલા સબસ્ક્રાઈબર છે, બધું અહીંયા તમને બતાવશે. ઓકે ને, અને ઘણા લોકો મને પૂછતા પણ હોય છે કે યાર વોચ ટાઈમ ક્યાં બતાવે, તો અહીંયા તમે જોઈ શકો છો આ રહ્યો વોચ ટાઈમ. અને અહીંયા તો ફક્ત 28 દિવસનો જ બતાવે છે. ઓકે ને, મતલબ પાછલા 28 દિવસનો. અહીંયા વ્યૂ મોર ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા તમને બધો વોચ ટાઈમ બતાવશે, તમારી ચેનલ ઉપર કેટલા ટોટલ વ્યૂઝ થયા છે એ બધું. અને લાઈક એ તો તમને બધાને ખબર જ છે. ઓકે ને, પણ જેને નથી ખબર એના માટે અહીંયા હું તમને શોર્ટમાં મતલબ ટૂંકમાં સમજાવી દઉં. ઓકે ને, તો અહીંયા તમે જોઈ શકો છો આજે લાસ્ટ 28 દિવસ છે, એના ઉપર ક્લિક કરીને અહીંયા તમે લાઈફ ટાઈમથી તમારો વોચ ટાઈમ જોઈ શકો છો. મતલબ અત્યાર સુધીમાં આપણો વોચ ટાઈમ કેટલો થયો છે એ, અને લાસ્ટ 365 દિવસમાં કેટલો થયો છે એ, અને મોનેટાઈઝ કરવા માટે લાસ્ટ 365 દિવસનો જોવાનો હોય છે. ઓકે ને, આ રીતે તમે YT સ્ટુડિયોમાં આવીને તમારો વોચ ટાઈમ અને તમારા સબસ્ક્રાઈબર કેટલા થયા છે એ બધું તમે અહીંયાથી ચેક કરી શકો છો. તો જો તમારી પાસે YT સ્ટુડિયો નથી તો અત્યારે જ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો. એન્ડ ચલો હવે વાત કરીએ કે તમે વિડીયો અપલોડ કર્યા પછી શું ભૂલ કરો છો. ઓકે ને, તો અહીંયા એક્ઝામ્પલ તરીકે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો કે યુટ્યુબ વિડીયો એડિટ કઈ રીતે કરવો. ઓકે ને, તો અહીંયા તમારે શું કરવાનું છે, તમે વિડીયો અપલોડ કર્યો છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. એન્ડ ત્યાર પછી આ જે પેન્સિલ વાળું આઇકન છે, મતલબ જ્યાંથી આપણે થંબનેલ લગાડીએ છીએ એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ઓકે ને, જેવા તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારા વિડીયોનું તમારે ટાઇટલ નાખવાનું આવશે. તો સિમ્પલી શું કરવાનું, સૌથી પહેલાં તો તમારે તમારું જે ટાઇટલ રાખવાનું હોય ટાઇટલ અહીંયા રાખી દેવાનું. એન્ડ અહીંયા નીચે એક ડિસ્ક્રિપ્શનનો ઓપ્શન આવશે, તો સિમ્પલી એના ઉપર ક્લિક કરીને તમારું જે ટાઇટલ છે તેને સૌથી પહેલાં તો અહીંયા પેસ્ટ કરી દેવાનું. એન્ડ ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો યોર ક્વેરીઝ. ઓકે ને, એવું કરીને અહીંયા મેં ઘણી બધી ક્વેરીઝ લખી છે, લાઈક યુટ્યુબ વિડીયો એડિટિંગ, યુટ્યુબ વિડીયો એડિટિંગ એપ, યુટ્યુબ વિડીયો એડિટિંગ ઇન મોબાઈલ, મતલબ એવી ઘણી બધી મેં અહીંયા ક્વેરી લખી. ક્વેરી એટલે કે આ એક પ્રકારના ટેગ જ માની લેવાનો. ઓકે ને, એટલે કે જો કોઈ યુટ્યુબમાં આ પ્રકારનું કંઈ સર્ચ કરશે, મતલબ જો તમે અત્યારે યુટ્યુબમાં સર્ચ કરો છો ને કે યુટ્યુબ વિડીયો એડિટિંગ ઇન ગુજરાતી, ઓકે ને, તો મારો વિડીયો તમને મળી જશે. મતલબ સૌથી ઉપર અથવા તો 1-2 વિડીયો તમે સ્ક્રોલ કરશો એટલે તરત જ મારો વિડીયો તમને મળી જશે. તો લાઈક એ જ રીતે તમારે અહીંયા તમારા ડિસ્ક્રિપ્શનમાં આવા ટેગ અથવા તો ક્વેરીઝ લખવાની. ઓકે ને, અને ત્યાર પછી અહીંયા નીચે તમારે હેશટેગ લગાડી દેવાના. અહીંયા તમે જોઈ શકો છો યુટ્યુબ વિડીયો એડિટિંગ એન્ડ કાઇન્ડ માસ્ટર, અને મારી ચેનલનો હેશટેગ છે, પછી ગુજરાતીનો છે. તો આ જે ટેગ છે, આ જે ક્વેરી છે એ તમને ક્યાંથી મળશે એ હું તમને જણાવું. આ બધું તમારે કરવાનું છે વિડીયો અપલોડ કર્યા પછી. પણ હા, પબ્લિક નથી કરવાનો. ઓકે ને, વિડીયોને પબ્લિક નથી કરવાનો, વિડીયો પબ્લિક કર્યા પહેલાં કરવાનો છે. તો આ જે ક્વેરી છે એને લેવા માટે તમારે આવતું રહેવાનું યુટ્યુબમાં, અને અહીંયા સર્ચ બારમાં તમારું જે ટાઇટલ છે એ ટાઇટલ સર્ચ કરી દેવાનું. ઓકે ને, લાઈક આપણા વિડીયોનું ટાઇટલ હતું કે યુટ્યુબ વિડીયો એડિટિંગ. ઓકે ને, તો અહીંયા તમે જોઈ શકો છો હું યુટ્યુબ વિડીયો એડિટિંગ લખું છું તો અહીંયા નીચે મને ઘણી બધી ક્વેરીઝ જોવા મળે છે. મતલબ અહીંયા તમે જોઈ શકો છો યુટ્યુબ વિડીયો એડિટિંગ એપ, યુટ્યુબ વિડીયો એડિટિંગ કેસે કરે, યુટ્યુબ વિડીયો એડિટિંગ બેસ્ટ એપ. ઓકે ને, એવી ઘણી બધી ક્વેરી જોવા મળે છે. તો તમારે શું કરવાનું, આ બધી ક્વેરીને અહીંયાથી લઈ લેવાની. લાઈક જોઈ લો યુટ્યુબ વિડીયો એડિટિંગ કેસે કરે, તો એના ઉપર તમે ક્લિક કરીને આને તમારે કોપી કરી લેવાની. એન્ડ ત્યાર પછી તમારા ડિસ્ક્રિપ્શનમાં પેસ્ટ કરી દેવાની. હા, ઘણી બધી ક્વેરીઝ એવી પણ હોય છે કે લાઈક યુટ્યુબ વિડીયો એડિટિંગ તમિલ, તો તમારે તમારી જે લેંગ્વેજ હોય ને એ લાસ્ટમાં લગાડી દેવાની. એન્ડ ત્યાર પછી અહીંયા તમારે એને પેસ્ટ કરી દેવાની. અને હા, ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો મોર ઓપ્શન. ઓકે ને, ટેગ કેટેગરી, તો સિમ્પલી એના પર ક્લિક કરીને અહીંયા તમારે આ જોઈ લો ટેગ આ રીતે લગાડી દેવાનો. ઓકે ને, અહીંયા તમે ઉપર જોઈ શકો છો યુટ્યુબ વિડીયો એડિટિંગ કેસે કરે, મતલબ જે તમે ડિસ્ક્રિપ્શનમાં લખ્યું ને એ જ તમે અહીંયા લખી શકો છો. એન્ડ એના સિવાય તમે એક્સ્ટ્રા પણ લખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતી યુટ્યુબ ટિપ્સ એન્ડ ટેકનિકલ યોગી મનોજ દે, ટેકનિકલ વનરાજ, મતલબ આપણી ચેનલનું નામ કે એ તમે
ટેગ આ રીતે લગાડી શકો છો. ઓકે ને ગાઈઝ, આ રીતે તમારે તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ટેગમાં આ રીતે અલગ અલગ ટેગ લગાડવાના છે. પણ હા, તમારા વિડીયોથી રિલેટેડ જ, મતલબ તમારો વિડીયો ગેમિંગનો છે અને તમે એમ લખો છો કે યુટ્યુબ વિડીયો એડિટિંગ કેસે કરે, તો તમારો વિડીયો કોઈ જોશે પણ નહીં. ઓકે ને, તો તમારે તમારા વિડીયોથી રિલેટેડ જ લખવાના છે. લાઈક તમારો વિડીયો ગેમિંગનો છે અને તમે ફ્રી ફાયરના હેડશોટ વિડીયો બનાવો છો, મતલબ મોન્ટેજ વિડીયો. ઓકે ને, તો તમારે લખવાનું કે ફ્રી ફાયર મોન્ટેજ વિડીયો, ફ્રી ફાયર ન્યૂ મોન્ટેજ વિડીયો, ફ્રી ફાયર મોન્ટેજ ઇન 2022, લાઈક એ પ્રકારનું. ઓકે ને, તમને એવું લાગે કે યુટ્યુબમાં કોઈ આવું સર્ચ કરી શકે છે, તો તમારે એ તમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અથવા તો ટેગમાં લખી નાખવાનું. ઓકે, સો ગાઈઝ, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. અને હા યાર, આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો હતો કે મેં ઘણા એવા લોકો જોયા છે એ ફક્ત યુટ્યુબ પર વિડીયો અપલોડ કરી દેશે એન્ડ ત્યાર પછી કંઈ કરતા પણ નથી. ઓકે ને, એટલે કે યાર નથી વિડીયોનું ડિસ્ક્રિપ્શન લખતા કે નથી એમાં ટેગ લગાડતા. પછી યાર તમે લોકો જ કહેશો કે અમારા વિડીયો પર વ્યૂઝ નથી આવતા. તો યાર તમે જો સારી રીતે ડિસ્ક્રિપ્શન એન્ડ ટેગ્સ લગાડતા શીખી જશો ને, તો તમારા વિડીયો પર ઓટોમેટિક વ્યૂઝ આવવા લાગશે એન્ડ તમારા વિડીયો વાયરલ જવાનું પણ શરૂ થઈ જશે. ઓકે ને, અને એક્ઝામ્પલ માટે તમે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન પણ ઓપન કરી શકો છો. આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન ઓપન કરશો એટલે તમને આ વિડીયોથી રિલેટેડ જેટલી પણ ક્વેરી હશે, મતલબ ઘણી બધી ક્વેરી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો એ કોઈ યુટ્યુબ પર સર્ચ કરે ને તો મારો વિડીયો એને દેખાય એન્ડ એ જોઈ પણ શકે છે. ઓકે ને, તો બાકી ચલો આજના વિડીયોમાં આટલું જ હતું. અને હા, આના પછીનો જે વિડીયો આવવાનો છે ને, એ વિડીયો આવવાનો છે કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાની સાચી રીત. ઓકે ને, યુટ્યુબમાં વિડીયો જો તમે સાચી રીતે અપલોડ કરો ને તો જ તમારો વિડીયો વાયરલ થાય છે. ગાઈઝ, આના પછીનો જે વિડીયો છે એ જ આવવાનો છે કે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાની સાચી રીત. તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર રાખજો, જેથી જ્યારે પણ હું તમને મતલબ કે જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળી જાય. બાકી ચલો આજના વિડીયોમાં આટલું જ હતું. અને હા ગાઈઝ, થેન્ક્સ ફોર વોચિંગ.